ચોમાસું આવે ને એટલે શાકભાજીની તકલીફ. તો ઘરમાં જ્યારે શાક બનાવવા માટે લીલું શાક ના હોય ને ત્યારે જલ્દી બની જાય ને તેવી ડીશમાં ઇન્સ્ટન્ટ મસ્ત મજાનું સ્વાદિષ્ટ શાક, તેની સાથે મસાલાવાળા લચ્છા પરોઠા અને એક સ્વાદિષ્ટ સંભારો આજે આપણે કિચન સિરીઝમાં બનાવવાના છીએ. તો બનાવવાનું શરૂઆત કરીએ. આજે બધી સામગ્રીનું માપ 2 વ્યક્તિને થાય ને તે રીતે લીધું છે. પ્રથમ લચ્છા પરોઠાનો લોટ બાંધી લઈએ. તો 1 કપ ઘઉંનો લોટ લઈશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન જેટલું તેલ લોટમાં ઉમેરી હવે 1 કપ પાણીમાંથી જરૂર પૂરતું પાણી ઉમેરી અને પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. લચ્છા પરોઠાનો લોટ છે ને તે સાદા પરોઠાનો લોટ બાંધીએ ને તેવો જ બાંધવાનો હોય છે, પણ લચ્છા પરોઠા બનાવવાની રીત છે ને તે ખાસ અને અલગ હોય છે. પરોઠાનો લોટ બંધાઈ જાય ને એટલે સહેજ એવું તેલ ઉમેરી લોટને મસળી લઈશું. ત્યાર પછી ઢાંકણ ઢાંકી માત્ર સંભારો અને શાક બનાવીએ ને એટલો સમય કૂણવવા માટે રાખશું. આજે અવનવું ઇન્સ્ટન્ટ શાક બનાવતા પહેલાં સંભારો બનાવી લઈએ. જેના માટે અહીં મેં એક નાની કાચી કેરી, 1 ગાજર અને 1 લીલું મરચું લીધું છે. પ્રથમ કાચી કેરીને છાલ ઉખાડ્યા વગર જ આ રીતે લાંબા ટુકડામાં કટ કરી લઈશું. એ જ રીતે ગાજરની છાલ ઉખાડી અને તેના લાંબા ટુકડામાં કટ કરી લેવાનું છે. હવે લીલા મરચાંને પણ આ રીતે 2 અડધા કરી અને લાંબા ટુકડામાં કાપી લઈશું. બધું સરસ સમારાઈ જાય ને એટલે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, સાથે અડધી ટીસ્પૂન સૂકા મેથી દાણા અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી બધું સહેજ એવું મિક્સ કરશું. તુરંત જ વઘારમાં મેથીની સુગંધ સાથે બધું ફૂટવા લાગે છે એટલે સમારેલા કાચી કેરી, ગાજર અને મરચાંના ટુકડા છે ને તે વઘારમાં ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન મીઠું અને 1/8 ટીસ્પૂન હળદર પાવડર, સાથે અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. બસ વધારે કાંઈ મસાલા ના ઉમેરતા ગેસની મીડિયમ ફ્લેમ પર આ બધું 1 મિનિટ માટે સાતળશું, જેથી ગાજર અને કેરી અધકચરા જેવા સતળાઈ જાય. થોડું એવું સતળાયા પછી આ વઘારેલા સંભારામાં 1 ટીસ્પૂન આખી ભરી બેસન ઉમેરશું. બેસનને પણ સંભારામાં મિક્સ કરી અને સાતળશું, જેથી બેસન શેકાઈ જાય અને ગાજર મરચાં સાથે ભળી જાય એક અલગ જ સ્વાદનો સ્વાદિષ્ટ સંભારો બનાવે. બસ માત્ર અડધી મિનિટમાં મિક્સ કરતાં બેસનવાળો મરચાં ગાજર કેરીનો સંભારો બની તૈયાર થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી સંભારાને એક ડીશમાં કાઢી લઈશું. સંભારો બની ગયો છે. તો હવે ઘરમાં લીલું શાકભાજી ના હોય ને ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકાય ને તેવું રેસ્ટોરન્ટના સ્વાદનું શાક બનાવીએ. જેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં તેલ ગરમ કરવા માટે ઉમેરશું. અહીં ટોટલ 2 ટેબલસ્પૂન તેલ ઉમેર્યું છે. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે 4 થી 5 કળી લસણની ચોપ કરી ઉમેરશું. તુરંત જ વઘારમાં લસણ મિક્સ કરી અને સાતળશું. આ શાકમાં લસણની ફ્લેવરનું એક ખાસ મહત્ત્વ હોય છે, તેથી લસણ છે ને તે થોડું વધારે જ ઉમેરવાનું. સાથે 3 થી 4 લીલા મરચાં છે તે ફક્ત ડીટિયા કાઢી અને આખા જ ઉમેરી દેવાના છે. હવે તેને વઘારમાં સહેજ એવા સાતળશું. લસણ ગોલ્ડન બ્રાઉન સતળાઈને સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે લગભગ 2 ટમેટાં અને 2 ડુંગળીને મિક્સ કરી બ્લેન્ડ કરેલી ગ્રેવી જે છે તે વઘારમાં ઉમેરી દેવાની છે. વઘાર સાથે તેને મિક્સ કરી લઈશું. ઘરમાં બીજું લીલું શાક ના હોય ને ત્યારે લસણ, ડુંગળી અને ટમેટાં કે લીલા મરચાં તો ઘરમાં હોવાના જ. તો આજે આપણે ફક્ત તેનો જ ઉપયોગ કર્યો છે. સતળાતી ગ્રેવીમાં મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સાથે અડધી ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. મસાલાને સતળાતી ગ્રેવીમાં મિક્સ કરશું. સાથે સાથે થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરશું. એક વખત મિક્સ કરશું અને સતળાવા દઈશું. માત્ર સહેજ એવું સતળાતા અહીં જુઓ ગ્રેવી સતળાય અને તુરંત જ તેલ ફૂટી અને ઉપર આવવા લાગ્યું છે. બસ તેલ ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે આ ગ્રેવીમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી અને ગ્રેવીમાં મિક્સ કરશું. અહીં પાણી બિલકુલ વધારે નથી ઉમેરવાનું. ત્યાર પછી અહીં મેં 1 બાઉલ બેસનની ખારી બૂંદી લીધી છે. તીખી કે મોરી કોઈ પણ બૂંદી અહીં લઈ શકાય છે. બૂંદીને વઘારમાં આ રીતે ઉમેર્યા પછી તુરંત જ તેને વઘારમાં મિક્સ કરી દઈશું. અને જો બૂંદી ના હોય ને તો તેના બદલે મિક્સ ચવાણું કે પૌવાનો ચેવડો કે પછી ઝીણા ગાંઠિયા હોય ને તો તે પણ લઈ શકાય છે. બસ સહેજ એવું મિક્સ કરતાં બૂંદીનું શાક બની અને તૈયાર છે. રેસ્ટોરન્ટમાં આ શાકને પંચરત્ન બૂંદીનું સ્વાદિષ્ટ શાક કહે છે, જે જમવા સમયે ઇન્સ્ટન્ટ બની જાય છે અને સ્વાદ તો એવો ને કે ના પૂછો વાત, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો ચાલો પંચરત્ન બૂંદીના ક્રિસ્પી શાક સાથે ખવાય ને તેવા ઘઉંના લચ્છા પરોઠા પણ બનાવી લઈએ. જેના માટે કૂણવાયેલા લોટને સહેજ એવો મસળી અને રોટલીની સાઈઝનો લુવો બનાવી લઈશું.
ત્યાર પછી એક લુવાને ગોળ વાળી લઈશું અને કોરા લોટમાં પ્રથમ બોળી અને નોર્મલ પરાઠા કે રોટલી વણતા હોય ને તેવું જ વણી લેવાનું છે. અહીં રોટલીની સાઈઝનું પરાઠું વણાઈ ગયું છે, પણ આપણે તો લચ્છા પરોઠું બનાવવું છે. માટે વણાયેલા પરોઠામાં અડધી ટીસ્પૂન તેલ ઉમેરી આખા પરોઠામાં વ્યવસ્થિત લગાવી લેવાનું છે. હવે તેલ લગાવેલા પરોઠામાં થોડું એવું મીઠું સ્પ્રેડ કરશું. ત્યાર પછી લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરી દઈશું. હવે પરોઠાની એક સાઈડ લઈ આ રીતે ઝિગઝેગ ફોલ્ડ કરવાનું છે. આ રીતે પ્રેસ કરતા જઈ આખું પરાઠું છે ને તે ઝિગઝેગ ફોલ્ડ થઈ જાય ને એટલે હવે એક કિનારી તરફથી આ રીતે રાઉન્ડ વાળી લઈશું અને આખું રાઉન્ડ વળી જાય ને એટલે પાછળનો જે છેડાનો ભાગ છે ને તે રાઉન્ડ લુવાની નીચેની સાઈડ ચિપકાવી દઈશું. હવે થોડું એવું આ રીતે પ્રેસ કરી કોરો લોટ સ્પ્રેડ કરી અને ત્યારબાદ વાળેલા લુવાને હળવે હાથે વણી લેવાનું છે. માત્ર થોડી એવી વધારે મહેનતથી નોર્મલ પરોઠા કરતાં બિલકુલ અલગ સ્વાદનું અને મસાલેદાર લચ્છા પરોઠું બનાવી અને તૈયાર થઈ જાય છે અને બનાવવું પણ એટલું જ સહેલું છે. અહીં લચ્છા પરોઠું વણાઈને અને તૈયાર થઈ ગયું છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તવામાં તે શેકાવા માટે ઉમેરી દઈશું. એક તરફ પરાઠું થોડું એવું શેકાય ને એટલે સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ થોડું એવું શેકાવા દઈશું. શેકાતા સમયે પરોઠામાં બધી બાજુ 1 ચમચી જેટલું ઘી પણ ઉમેરશું, કારણ કે પરોઠા છે ને તે તો ઘીમાં શેકાઈને તો જ ખાવાની મજા આવે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતા જઈ અને પરોઠું ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનું છે. માત્ર 2 મિનિટ જ શેકાતા પરોઠામાં બધા પડ છે ને તે અલગ પડવા લાગ્યા છે અને આવું લચ્છા પરોઠું તો બધાને ભાવશે જ ભાવશે. હવે ગરમા ગરમ પરોઠું બની જાય ને એટલે તવા પરથી નીચે ઉતારી લઈશું. વરસાદી સાંજની આ થાળીમાં પ્રથમ ગરમા ગરમ ઇન્સ્ટન્ટ પંચરત્ન બુંદીનું સ્વાદિષ્ટ શાક પીરસી લઈએ. સાથે કાચી કેરી, ગાજર, લીલા મરચાંનો બેસનવાળો સંભારો પીરસશું અને હવે ગરમા ગરમ ઘઉંના મસાલાવાળા લચ્છા પરોઠા પણ પીરસી લઈએ. સાથે ફક્ત છાશ હોય અને અથાણા હોય ને તો પછી બીજું કાંઈ જ ના જોઈએ. ફ્રેન્ડ્સ, આજે રેસ્ટોરન્ટમાં મળે ને તેવું લીલોતરી શાકના ઉપયોગ વગર બનતું ઇન્સ્ટન્ટ પંચરત્ન બુંદીનું શાક, મસાલેદાર લચ્છા પરોઠા અને સ્વાદિષ્ટ કાચી કેરી, ગાજર, મરચાંનો બેસનવાળો સંભારો, આ કોમ્બિનેશન એક વરસાદી સાંજે તો જરૂર બનાવજો અને ચાખી અને પછી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું આવતીકાલે ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.